कक्षा सातवीं विषय हिंदी जैम शिक्षण संकुल की तरफ से आप सबका स्वागत है। तो विद्यार्थी मित्रों, आज हम नया पाठ पढ़ेंगे, देश के नाम संदेश। देश के नाम जो संदेश आपका जो पाठ है, उसके जो हमारे जो पूर्व राष्ट्रपति थे डॉक्टर अब्दुल कलाम, उन्होंने ने देशवासियों के प्रति क्या जो देश के प्रति जो भावना उत्पन्न होती है, ऐसी सीख हमें दी है। तो ये जो देश के नाम संदेश, ये जो पत्र है कि हमारे देश के बारे में बताया गया है, और देश में हमारे जो नागरिक है, तो कि आपके पास देश के लिए समय है, ऐसा हमें वो पूछते हैं। तो कहते हैं कि देश के नाम संदेश मैं नागरिक को एक ईमेल किया था। तो देशवासियों के प्रति जो भावना होती है और उसकी भावना और उसको उनको पूछते हैं कि आपको देश के प्रति कैसी आपके मन में भावना है, तो वो पत्र लिखते हैं। तो पत्र के अंदर सबसे पहले पहले वो क्या लिखते हैं, सरनामा यानी एड्रेस लिखते हैं। तो मातृछाया ऊंची सेरी गांव मेसपुरा तहसील यानी कि जिला भाबर बनासकांठा दिनांक प्रिय मित्र, किसको पत्र लिखते हैं, हर्ष को। तो के नमस्ते, मैं यहाँ सकुशल हूँ। तो के हूँ यहाँ मजामा छू, आशा है कि वहाँ सभी सकुशल हो गए। लेकिन छे कि त्या पण बधा मजामा हसे, तुम्हारा खत मिला पढ़कर खुशी हुई। એટલે કે તમારો પત્ર મળ્યો વાંચીને બહુ આનંદ થયો। મેને ડોક્ટર અબ્દુલ કલામ કા દેશવાસીઓ કે નામ ભેજા ગયા એક ઈમેલ પડા, વહી તુમ્હારે લીએ પ્રેષિત કર રહા હું। એટલે કે છે કે ડોક્ટર અબ્દુલ કલામે દેશવાસીઓના નાગરિકો માટે એક પત્ર મોકલ્યો છે। તો કહે છે કે એ મેં વાંચ્યો અને એના લીધે હું તને પણ એ પત્ર માટે મોકલું છું। તો કે છે કે હું એ પત્ર માટે તને ને દેશ પ્રતિ જે ભાવના ઉત્પન્ન થાય, તો કે ડૉક્ટર કલામને અપને સંદેશ કી શરૂઆત મેં હિ પૂછતે હુએ કે આપકે પાસ દેશ કે લીએ 10 મિનિટ કા સમય હૈ। ડૉક્ટર અબ્દુલ કલામ એ પત્ર મોકલે છે, તો પત્રની શરૂઆતમાં કહે છે કે તમને તમારા દેશ માટે તમે 10 મિનિટનો સમય કાઢી શકો છો। તે કહે છે કે તમને તમારા દેશ માટે સમય છે, યદી હા તો ઉસે પઢીએ વરના મરજી આપકી। એટલે કે હા, જો તમને તમારા દેશ માટે સમય હોય તો તમે વાંચી શકો છો, નહીં તમે વાંચો કે ના વાંચો એ તમારી મરજી મુજબ છે। ઉસકે બાદ વહ દેશ કે લોકો કી સોચ બતાતે હુએ કહેતે હૈ। એના પછી એ પોતાના દેશના જે લોકો છે એમની શું વિચારસરણી છે, એમની જે વિચારધારા છે એ બતાવતા સમજાવતા કહે છે કે આપ કહેતે હૈ કે હમારી સરકાર નિકમ્મી હૈ। એટલે કે બધા એવું કહે છે કે આપણી સરકાર ખરાબ છે। આપ કહેતે હૈ કે હમારે કાનૂન પુરાને પડ ગયે હૈ। એટલે બધા દેશ માટે દેશમાં રહે છે અને દેશનું જ બધું ખરાબ બોલતા હોય છે। આપણે બીજા દેશમાં નથી રહેતા તો પણ બીજા દેશના આપણે શું કરતા હોય છે, વખાણ કરતા હોય છે। એટલે કહે છે કે તમે બીજા દેશના માં નથી રહેતા તો પણ એના વખાણ કરો છો અને આપણા દેશમાં રહીને આપણા દેશનું જ ખરાબ બોલે છે। તો કહે છે કે એ બધાનું કારણ કોણ છે, તે બધાનું કારણ તમે પોતે જ છો। તો કહે છે કે આપ કહેતે કે કાનૂન પુરાને પડ ગયે હૈ। એટલે કહે છે કે કાનૂન બધા જે સરકાર જે નિયમો છે જે બધા એ બધા કેવા થઈ ગયા છે, જૂના થઈ ગયા છે। આપ કહેતે નગરપાલિકા કચરા નહીં ઉઠાતી, એટલે કે તમે બધા એમ કહો છો કે નગરપાલિકા આવે છે એ કચરો ઉપાડતી નથી। આપ કહેતે કે ફોન ન કામ નહીં કરતા, રેલવે મજાક બન ગઈ હૈ, એરલાઇન દુનિયા મેં હમારી હિ સબસે ખરાબ હૈ। એટલે કે તમે એવી કરતા હો છો કમ્પ્લેન કે દર વખતે કે અમે કોઈ પણ જગ્યાએ સરકારી કામકાજમાં ફોન કરીએ તો કોઈ ફોન નથી ઉપાડતું, રેલવે જે હોય છે એ રેલવે એક મજાક થઈ ગઈ છે, અને જે એરલાઇન્સ એટલે કે જે હવાઈ મથક જે છે તે કે આપણું સૌથી વધારે ખરાબ
छे। चिट्ठी अपनी मंजिल तक नहीं पहुँचती, एटले के जो जो कोईपण आपणे संदेशो ज्यां पहोंचाड़वानो होय छे ए त्यां सुधी पहोंचतो नथी, एवी आपणे शुं करता होईए छे, आपणे शिकायत करता होईए छे। तो आप कहते हैं कि कहते रहते और कहते ही रहते हैं, तो कहे छे बधा कहता ज होय छे परंतु एना एना माटे कंई करता नथी। आपने इस बारे में क्या किया, एटले कहे छे डॉक्टर अब्दुल कलाम कि तमे आपणे बधा एम कहीए छे पण तमे शुं करो छो एना माटे। फिर राष्ट्रपति ने कहा, एटले कहे छे कि पछी राष्ट्रपति कहे छे मान लीजिए एक व्यक्ति सिंगापुर जा रहा है, लेकिन मानी लो कि एक व्यक्ति सिंगापुर जाई रहो छे, उसे अपना नाम उसने अपना नाम दीजिए, उसे अपनी शकल भी दे दीजिए, लेकिन एने तमारू नाम पण आपो अने एने तमारी दी तमारू फेस एटले के ए पण एने आपो। आप दुनिया के सर्वश्रेष्ठ हवाई अड्डे पर उतरते हैं, एटले के तमे दुनियाना ना सर्वश्रेष्ठ हवाई मथक एटले के तरीके दिल्ली छे बॉम्बे छे एवी एनू जे आंतरराष्ट्रीय हवाई मथक छे तमे एना ऊपर उतरो छो प्लेन माथी। सिंगापुर में आप अपनी सिगारेट का टुकड़ा सड़क पर नहीं फेंकते और स्टोर में खाते भी नहीं है, એટલે કે છે કે તમે સિંગાપુરમાં રોડ ઉપર એક સિગરેટનો નો ટુકડો કે કોઈ પણ કચરો ફેંકી શકો નહીં, એટલે કે તમે સ્ટોરમાં પણ ત્યાં ખાઈ શકો નહીં। આપકો કો ઉનકે ભૂમિગત સંપર્કો પર રસ્ક મહેસૂસ હોતા હૈ, જો તમને એવું કંઈ થઈ જાય ને કોઈ જોઈ જાય તો તમને શું થતું હોય છે, તો ત્યાં આગળ શરમજનક લાગતું હોય છે। आप शाम 5 से 8 बजे के बीच आर्चर रोड पर कार चलाने का टोल टैक्स तकरीबन 60 रुपये भुगतान करते हैं, एटले के छे कि तमे सांजना 5 वाग्या थी 8 वाग्या सुधी आर्चर रोड पर तमे गाड़ी चलावो तो तमारे टोल टैक्स जे भरवो पड़े, केटला रुपया भरवो पड़े, 60 रुपया भरवो पड़तो होय छे। अगर पार्किंग में आपने निर्धारित समय से ज़्यादा गाड़ी खड़ी की तो टिकट पंच कराते, लेकिन आप सिंगापुर में कहते कुछ नहीं कहते हैं क्या, એટલે કહે છે કે જો તમારે જ્યાં ગાડી રાખવાની જગ્યા છે પાર્કિંગની એમાં સમય મર્યાદા હોય છે, એ સમય મર્યાદાથી વધારે તમે ત્યાં ગાડી પાર્ક કરી શકો નહીં, અને એનાથી જો સમય મર્યાદાથી વધારે તમારે સમય થઈ જાય તો તમારે શું કરવું પડે, ટિકિટ ફડાવવી પડે, એટલે કે તમારે ફાઇન પૈસા ભરવા પડે, અને જો એવું થાય તો પણ તમે સિંગાપુરમાં કંઈ કહી શકો નહીં। दुबई में आप रमजान के दिनों में सार्वजनिक रूप से कुछ भी खाने का साहस नहीं करते, लेकिन दुबई नी अंदर रमजान महीनों चाले त्यारे बधा जोई शके एवी रीते अने बधा भेगा होय तो तमे त्यारे खावानी हिम्मत करी शको नहीं। जिहाद में बिना सिर ढके बाहर नहीं નીકળતે, એટલે કે જ્યારે લોકોને જિહાદનો સમય હોય ત્યારે તમે માથે ઓઢ્યા વગર ત્યાં તમે બહાર પણ નીકળી શકો નહીં, એટલે કે તમે બહાર વિદેશમાં જે પણ નીતિ નિયમ હોય છે એ બધા જ નીતિ નિયમનું તમે પાલન કરો છો, તો આપણા દેશના નીતિ નિયમોનું પાલન કેમ નથી કરતા, બરાબર। તો પછી આગળ એક બીજું ઉદાહરણ આપે છે વોશિંગ્ટનનું, કે વોશિંગ્ટન મેં આપ 55 મીલ પ્રતિ ઘંટા સે ઉપર ગાડી ચલાની કી હિમાકત નહીં કરતે, એટલે કે છે કે વોશિંગ્ટનની અંદર તમે ગાડીની સ્પીડ 55થી વધારે રાખી શકો નહીં। જો આપને ને પલટકર સિપાહી સે યહ ભી નહીં કહેતે કે જાનતા હૈ મેં કોન હું, એટલે કે તમે જો એ ગાડીની જે સ્પીડ હોય એનાથી વધારે તમે ચલાવી શકો નહીં, અને તમે વધારે ચલાવો અને તમને ત્યાં જો કોઈ પકડે તો તમે ત્યાં એમ પણ ન કહી શકો કે તને ખબર છે હું કોણ છું, મેં ફલાહું ઓર
फला मेरा बाप है એટલે તમે એવું કહી ના શકો કે આ મારી અહીંયા મારી ઓળખાણ છે હું આનો દીકરો છું આ મારા પિતાજી છે તમે કશું જ કહી શકો નહીં ઓસ્ટ્રેલિયા ઓર ન્યુઝીલેન્ડ કે સમુદ્ર તટ પર આપ ખાલી નારિયેલ હવા મે નહીં ઉછાલતે એટલે કે છે કે ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડના સમુદ્રના કિનારા ઉપર ખાલી જે નાળિયેર હોય છે એને તમે હવામાં ફેંકી શકો નહીં ટોકિયો મેં આપ સડક પર પાન કી પીક ક્યો નહીં થૂંક દે એટલે કે ટોકિયોની અંદર રસ્તા ઉપર તમે પાનની પિચકારી પણ કેમ નથી મારતા કારણ કે તમે મારી શકો નહીં અને તમે મારો તો ત્યાં શું થાય છે દંડ થાય છે તો વિદ્યાર્થી મિત્રો હમે દેશ કે નામ संदेश जो मैंने आज आपको यहाँ तक जो बताया है घर पे एक बार एक दो बार हिंदी में भी पढ़ना और कुछ अति ट्रांसलेट भी करना और नेक्स्ट लेक्चर में हम आपको उससे आगे समझाएंगे थैंक